જે છે એ શેમાં આ અમારા બધા નેચરલ સોસીસ છે જે અમારી કંપનીમાંથી જ બને છે. વાહ અને અમે પોતે જ અમારા દેખરેખ હેઠળ આ બધી વસ્તુ પ્રોડક્ટ 100% નેચરલ છે. વાહ. આ તમારું લસ્સી મશીન છે કે સોફ્ટી? યસ, એ અમારું 2-in-1 મશીન છે. હા હા. લસ્સી માટે પણ છે અને શેક માટે પણ. અરે વાહ. કેસર માખણીયા મટકી જે અત્યારને ટ્રેન્ડમાં છે. શું વાત જે તમને મટકી જે દેખાય છે એ આપણે કલકત્તાથી આવે છે, સ્પેશિયલ કલકત્તાની લાલ માટી. આ સ્પેશિયલ ચામુંડા છે. નેચરલ ડ્રાયફ્રૂટ જ આવે છે અંદર અને ઉપર પણ. બદામ લેવું કેવી છે? કેસર એલાયચી. આમાં હજી અમારું થોડું પ્રિપેરેશન બાકી હોય છે. આ બેઝ અમારો હોય છે. ગાર્નિશિંગ બાકી હોય. યસ, ગાર્નિશિંગ. જય જય ગિરનારી, જય જય ગરવી ગુજરાત. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. કેટલીક ફૂડ વેરાયટીઝ એવી હોય કે જે પોતાના શહેરની અંદર તો લોકોમાં પ્રિય હોય જ, પણ જ્યારે બહારથી આવનારા લોકોને એના વિશે કંઈ કહેવામાં આવે ત્યારે એ લોકો ત્યાં જઈને વસ્તુ એન્જોય કરતા હોય છે. જ્યારે કેટલીક ફૂડ વેરાયટીઝ તો એવી હોય છે કે જે પોતાના શહેરથી પણ બિયોન્ડ જઈ, પોતાના મૂળ ઉત્પત્તિ સ્થાનથી પણ બિયોન્ડ જઈ પોતાનું નામ કરી ગઈ હોય. એમાંથી જ એક ફૂડ વેરાયટીનું નામ આજે તમને કહેવા જઈ રહ્યું છું. પહેલાં તો તમે સમજી ગયા હશો કે અત્યારે હું છું જૂનાગઢમાં, અને જૂનાગઢમાં જ્યારે સમરની વાત આવે ત્યારે એક નામ ઉડીને આંખે વળગે છે ચામુંડા લસ્સી શોપ. અહીંની લસ્સીની વેરાયટીઝ અને અહીંની બીજી કેટલીક કોડ વેરાયટીઝ આજે તમને હું દેખાડવાનો છું કે જે લસ્સીથી શરૂઆત થઈ હતી આજથી ઓલમોસ્ટ 3 દાયકા પહેલાં, અને આજે જૂનાગઢ, જેતપુર, રાજકોટ અને બીજા ઘણા બધા શહેરની અંદર એની બ્રાન્ચીસ ખુલી ગઈ છે, અને લસ્સીનું ઘેલું પણ ત્યાંના લોકોને એણે લગાડેલું છે. તો શું છે અહીંની લસ્સીમાં એવું ખાસ, આવો તમને દેખાડું. લેટ્સ ચેક ઇટ આઉટ. સો આ છે ચામુંડા લસ્સીની બીજા નંબરની બ્રાન્ચ. કાળવા ચોકની બ્રાન્ચ એમની હેડ બ્રાન્ચ કહેવાય છે, અને અહીંયા જે છે એમની સૌથી જૂની બ્રાન્ચીસમાંથી એક, અને બહાઉદ્દીન બ્રાન્ચ તરીકે ઓળખવામાં આવે છે. ઓવરઓલ ફ્રેન્ડ્સ તમને એટલું જણાવી દઉં કે અહીંયા 37થી પણ વધુ ટાઈપની લસ્સી અને કેસર માખણ મટકી, કેસર માખણ મટકી, આ એક યુનિક પ્રોડક્ટ એ લોકોએ આ વખતે લોન્ચ કરી છે. અને એની સાથે બીજી પણ કઈ કઈ પ્રોડક્ટ્સ છે આપણે જોઈએ. મીનવાઇલ આપણને અહીંયા મનીષભાઈ કેમ છો? બસ મનીષભાઈ, તમારી પાસેથી આખી ડિટેલ જાણીએ, થોડી હિસ્ટ્રી જાણીએ ચામુંડા લસ્સીની, પણ ત્યાં સુધીમાં અમે થોડુંક તમારું જે શોકેસ જે છે એમાં ક્યારનું મારું મન લલચાઈ રહ્યું છે, એમને થોડું ઇન્ટ્રોડ્યુસ કરાવી દેજો કે કઈ કઈ લસ્સી છે. બરોબર, ઓકે. મનીષભાઈ, લેટેસ્ટ પ્રોડક્ટ જે છે તમારી એ કઈ છે? આ અમારી અત્યારની નવી ક્લાસિક લસ્સી કરીને અમે લોન્ચ કરી છે ગયા વર્ષે. જે આનો પણ અત્યારે બહુ જ ખૂબ ટ્રેન્ડ છે કે જેને સેમી લિક્વિડ પીવી હોય છે. ઓકે. બહુ થીક ના હોય? હા, બહુ થીક ના હોય, પણ આનો ટેસ્ટ એકદમથી માઉથ ફીલ ટેક્સચર અને એનું ઓકે ક્રીમી ફિલિંગ એકદમથી. શું વાત છે જી. આ ચોકલેટ એની અંદર? હા. આ તમારું લસ્સી મશીન છે કે સોફ્ટી? યસ, એ અમારું 2-in-1 મશીન છે. હા હા. લસ્સી માટે પણ છે અને શેક માટે પણ. અરે વાહ.
અચ્છા, એને બોટલમાં પેક્ડ કોઈને અહીંથી લઈ જવી હોય. યસ યસ, અમે કસ્ટમરને આ રીતે જ આપીએ છીએ, કાચ બોટલમાં જ. અને આ બોટલ અમે રીયુઝ નથી કરતા. વાહ, ગ્રેટ. અને આ લસ્સીની કિંમત કેટલી છે? 80થી ચાલુ થાય અને 160 સુધી છે. ગ્રેટ. 62થી અમે બિઝનેસમાં અમારા વડવાઓ જે છે એ લોકોની મહેનત અને આજે આ ડેવલપથી અમે આ સફર સુધી પહોંચ્યા છીએ. જી. અમારી 1980થી લસ્સીની શરૂઆત થઈ. 85થી અમને પોપ્યુલારિટી મળવાનું શરૂ થયું. રાઈટ. લોકો એક આવકાર્યા કે ચામુંડા લસ્સી તરીકે એક નામ મળ્યું. રાઈટ. આ અમારી કેસર માખણીયા મટકી જે અત્યારને ટ્રેન્ડમાં છે. શું વાત છે? જી. કેસર માખણીયા મટકી. અને એની અંદર શું છે ખાસ સ્ટફિંગ? નેચરલ કેસર્સ અને વ્હાઇટ બટર્સ. હા. યસ. અને એમની જે તમને મટકી જે દેખાય છે એ આપણે કલકત્તાથી આવે છે, સ્પેશિયલ કલકત્તાની લાલ માટી. શું વાત છે? આપણે અહીંયા ગુજરાત અથવા આજુબાજુના સિટીની અંદર આપણે જે માટી હોય છે એ માટીની પ્રોડક્ટની અંદર સ્મેલ આવી જાય છે. અચ્છા. અને અમારી આ પ્રોડક્ટની અંદર 100% ફૂડ ગ્રેડ અને આમની અંદર કોઈ પણ માટીની સ્મેલ નથી આવતી. એક વખત જરાક હાથમાં લઈને દેખાડો. જી. ગ્રેટ. અમારી અત્યારે પોપ્યુલારિટી ટ્રેન્ડમાં ચાલતી સૌથી વધારે સૌથી વધારે પ્રોડક્ટ છે. અને આની કિંમત કેટલી છે? આમની 65 છે. 65 રૂપીસ. અને અંદાજે કેટલા ml આવતી હશે? 200 ml આવે છે. 200 ml. યસ. અને આની ઉપર કેસરનું તો દેખાઈ જ રહ્યું છે. યસ, કેસર છે પ્લસ માથે પિસ્તા છે. પિસ્તા, કેસર અને વ્હાઇટ બટર. વ્હાઇટ બટર. ગ્રેટ. આ ઉપરાંત બીજી કે અહીંયા બધી દેખાઈ રહી છે, એક છે બળકર એક છે બધું એમ? યસ. આ અમારી અમેરિકન ડ્રાયફ્રૂટ્સ છે. હા હા. આ અમારી એવરગ્રીન જે ઉપર જોઈ શકો છો આપ. મેંગો. હા યસ, એવરગ્રીન અમારી પોપ્યુલારિટી જે છે વર્ષો જૂની કે જે અમારી ઓળખ કહેવાય, મેંગો ડ્રાયફ્રૂટ. હા હા. દરેક સિઝનમાં અમારી પાસે તમને મેંગો લસ્સી 100% નેચરલ. અમારી બધી જ પ્રોડક્ટ 100% નેચરલ છે. કોઈ સિન્થેટિક કલર, આર્ટિફિશિયલ કોઈ વસ્તુ અમે યુઝ નથી કરતા. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એક તો આમનું ઉપરનું ટેક્સચર જોઈને છે ને આપણે એક તો માણસ લલચાઈ જાય. એની ઉપર એનું ગાર્નિશિંગ અને એનું ટોપિંગ જેને કહીએ એ અમેરિકન ડ્રાયફ્રૂટ્સ છે. અમેરિકન ડ્રાયફ્રૂટ. યસ. વાહ. અને આ તમે જોઈ શકો છો અહીંયા કેસર મટકા. પછી અમારી નવી પ્રોડક્ટ લોન્ચ કરી હતી ગઈ સાલ. આ પણ અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે, માવા મિશ્રી. માવા મિશ્રી. હા. વાહ. કાજુ બદામની સાથે સાથે માવા. માવા અને મિશ્રી. સો એઝ યુ કેન સી હિયર, માવા મિશ્રી. પછી જે ઈ છે એ પાઇનેપલ છે. પાઇનેપલ. યસ. ઓકે. અચ્છા, માવા મિશ્રીની કિંમત કેટલી થાય છે? 70. 70. યસ. પાઇનેપલ 50. 50. અને આ તમારી જે અમેરિકન ડ્રાયફ્રૂટ 65. 65. Yes. ઓકે, ધેટ્સ ગ્રેટ. બીજી ઓ સોરી. વાહ. ચોકલેટ લવર્સ પણ રહી ન જાય એના માટે પાઇનેપલ ચોકલેટ્સ અને નીચે પ્યોર ચોકલેટ. પ્યોર ચોકલેટ. યસ. ઓકે. અને આ સ્ટ્રોબેરી વેનીલા ડ્રાયફ્રૂટ. વેનીલા ડ્રાયફ્રૂટ. યસ. ઓકે. આની કિંમત કેટલી છે ભાઈની? એના બી 70. 70. આના પણ 70. તો મનીષભાઈ, આજે તમે શું બનાવીને અત્યારે બતાવી રહ્યા છો? અમેરિકન ડ્રાયફ્રૂટ્સ છે. આપણે જે પેલા ત્યાં ડિસ્પ્લેમાં હતી આનું ગાર્નિશિંગ નેચરલ ડ્રાયફ્રૂટ્સ હોય છે, બદામ ચિપ્સ, કાજુ. જેલી. જેલી. અને ચોકલેટ નટ્સ. ચોકલેટ નટ્સ. Yes. ઓકે, ગ્રેટ. આ અમેરિકન ડ્રાયફ્રૂટ. યસ. ઓકે. આ સ્પેશિયલ ચામુંડા છે. ઓકે. નેચરલ ડ્રાયફ્રૂટ્સ જ આવે છે અંદર અને ઉપર પણ. બદામ, કિસમિસ. ફ્લેવર કઈ હોય છે? કેસર એલાયચી. કેસર ઇલાયચી. આમ તો જ્યારે જુનાગઢ રહેતો ત્યારે ચામુંડાની લસ્સી તો પીધેલી જ છે, એમાં કોઈ બે મત નથી.
પણ ત્યારે એમની જે ઓલ ટાઈમ હિટ હતી ને મેંગો જ પીવાનો વારો વધારે હતો. પણ જ્યારથી શૂટ કરવા માટે દુકાનમાં આવ્યો ને ત્યારથી મારું ધ્યાન આ કુલર ઉપર જ, એટલે ખાસ કરીને અહીંનું છે કેસર માખણ મટકી, શું કહ્યું છે તમે એને? કેસર માખણ. કેસર માખણ મટકી, એના ઉપર જ ક્યારનું મારું ધ્યાન જતું હતું. બહુ સારી જે ક્રીમીનેસ છે એની સાથે પિસ્તાની અરોમા તમને એક સ્પૂન નજીક લાવતા જ મળી જશે. મને એ વધારે ગયું, પિસ્તાની સુગંધ અને એની ક્રીમીનેસ અને મટકાવાળી ફ્લેવર. જે લોકો રાજકોટથી મને જોઈ રહ્યા છે એ લોકોને કહેજો કે રાજકોટમાં પણ એમની બ્રાન્ચ છે અને આ બધી વસ્તુ તમને રાજકોટમાં પણ અવેલેબલ રહેશે. કેશોદમાં પણ બ્રાન્ચ છે, ઉનામાં પણ છે, પોરબંદરમાં પણ છે, જુનાગઢમાં 2 જગ્યાએ છે અને મોરબીમાં પણ છે. સો મોરબીના મારા જે ફૂડ લવર્સ બધા મિત્રો છે એ લોકોને પણ ચામુંડા લસ્સી તમારી આજુબાજુમાં હોય તો આ બધી એમની નંબર ઓફ વેરાયટીઝ જે છે, જો તમે નવા હો, ચામુંડાની લસ્સી પહેલી વખત ટ્રાય કરતા હો તો હું તમને 100% સજેસ્ટ કરીશ કે પહેલાં એમની મેંગો લસ્સી જે છે એ ટ્રાય કરવી. કારણ કે એમની જે માસ્ટરી જે છે, દરેક વસ્તુમાં એક જે છે ને એક દરેક વસ્તુના શરૂઆતની અંદર એક હથરોટી બેસી ગઈ હોય. એ લોકોની પહેલી હથરોટી મેંગો ઉપર બેઠેલી અને એના પછી એ લોકોએ ધીરે ધીરે એક્સપાન્ડ કર્યું અને આ બધી વસ્તુઓ પાછળ આવી. મેં મેંગો લસ્સી ટ્રાય કરેલી છે એટલા માટે અત્યારે પીવાનો મારે કોઈ મતલબ નહોતો. મને અત્યારે કોન્સ્ટન્ટ ધ્યાન આના ઉપર હતું અને 70 રૂપીઝ મારા માટે એ વસૂલ છે. સો હવે ટ્રાય કરીએ આપણી ક્લાસિક લસ્સી. એટલે આપણે પહેલાં જ કીધું કે મોરોવર થીક આ હશે અને એના કરતાં પણ થીક વધારે મેંગો હશે. ક્લાસિક, અચ્છા ક્લાસિક બ્લુબેરી, ક્લાસિક બ્લુબેરી ફ્લેવર આની અંદર બ્લુબેરી એડ કરી નેચરલી. વાહ, વન્ડરફુલ એક્સપિરિયન્સ. આમ એક રેટની અંદર તમને 2 કામ આવે. તમને શેક લવર હો તો તમે શેક તરીકે પણ તમે આને કન્ઝ્યુમ કરી શકો છો. તમે લસ્સી લવર હો તો તમે થીન લસ્સી તરીકે તમે કન્ઝ્યુમ કરી શકો છો. બ્લુબેરીના પલ્પ જે છે એની પણ તમને ફ્લેવર મળશે. અને હું તમને સજેસ્ટ કરીશ કે જો તમે શેક લવર હો ને તો લસ્સી તરીકે કન્ઝ્યુમ નહીં કરતા, અને શેક તરીકે લેજો. કારણ કે મોરોવર હું પોતે પણ ઘણી વખત અલગ અલગ બ્રાન્ડના શેક પીવા માટે નીકળતો હોઉં છું. એમાં સૌથી બેસ્ટ એક્સપિરિયન્સ મને અત્યાર સુધીમાં બ્રાન્ડેડ, જેને કહેવાય ને બ્રાન્ડેડ બોટલ્સમાં મને આ લાગ્યું. જ્યારે પણ તમે આવો ત્યારે બ્લુબેરી પલ્પ જરૂર કહેજો, ક્લાસિક બ્લુબેરી પલ્પ. અને આની કેટલી કિંમત છે? 80 રૂપીઝ. સો ફિલહાલ આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આની 5 બ્રાન્ચીસ જે છે એ તમને એડ્રેસ પણ દઈ દીધા, ઇવન સિટીના નામ તમને કહી દીધા. સો તમે ત્યાં પણ જઈને તો ઇઝીલી તમારા શહેરની અંદર એ એન્જોય કરી શકો છો. ફિલહાલ સમીરને આપો રજા, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય ગિરનારી.